વિદ્યાર્થી મિત્રો, ફરી ગુજરાતીમાં આપણે આગળ વધીએ છીએ અને મોટા ભાગે આ લાસ્ટ ચેપ્ટર જેવું જ છે માની લેવું. ગુજરાત સરકારના નિયમ અનુસાર જે અભ્યાસક્રમ મોકલાવ્યો છે તે પ્રમાણે આપણે વાત કરીએ છીએ. સરસ મજાનું કાવ્ય આપણે મેળો આપો તો જોયું, જ્યારે માણસ એકલો હોય તો તે એકલતા એને સાલે છે અને ઘણા બધા હોય તો પણ ક્યારેક એકલતા એને સાલતી હોય છે, અને એકલો હોય તો પણ કેટલાકને મજા આવે અને ઘણા બધા હોય તો મજા ન પણ આવે, તે વાત મેળો આપો તો તે કાવ્યમાં જોયું. ત્યારબાદ આપણે આગળ વધીએ છીએ. સરસ મજાનું કાવ્ય છે ત્રિશંકુ એન્ડ પોએટ્રી, એમાંથી લેવામાં આવેલું એક અનુવાદિત સુંદર મજાનું આ કાવ્ય, ઉર્મી કાવ્ય જેને કહી શકાય, તે છે બેટા મને પાછી જવા દે. એક માના મુખે કહેવાયેલા શબ્દો છે. આધુનિક યુગમાં આજે માણસ ખરેખર પૈસાની પાછળ ગાંડો બનીને દોટ લગાવે છે, ત્યારે બાહ્ય સંસ્કૃતિ, બાહ્ય સંબંધો એ ક્યારેક ભૂલી જાય છે અને હંમેશ માટે એ ભૂલેલા સંબંધો કાયમ માટે કોઈક માનવીને ભૂલાવી દે છે. સમાજમાંથી નાસી પાસ થયેલા માનવીઓ ઘણા બધા છે અને એવા માણસો સમાજ સાથે મેળ તે લોકોનો બેસી શકતો નથી. મિત્રો, ઉમા મહેશ્વરમ તમે જાણો છો, એ સાઉથ ઇન્ડિયન સરસ મજાના કવિ, એમણે એમનું સાહિત્ય વિશેષ કાવ્યો, વિશેષ પુસ્તકો લખ્યા, પરંતુ જબરદસ્ત એઓ મિશિગન યુનિવર્સિટીમાં પીએચડી થયા અને સરસ મજાના લેખો લખ્યા, સંશોધનો કર્યા, પીએચડી કર્યું એમણે. અને ખરેખર એમએ એમણે નાગપુર કર્યું હતું, બીએ એમણે જબલપુર યુનિવર્સિટીમાં કર્યું અને ત્યારબાદ એક સંશોધક તરીકે જાણીતા થયા અને સીવી રામન જેવા વૈજ્ઞાનિકનું જીવન ચરિત્ર એમણે આપ્યું આપણને, અને સરસ મજાનું જીવન ચરિત્ર આપણને વાંચતા કંટાળો નહીં કદી આવે. ક્યારેક કંઈક કોઈક મહાપુરુષની વાતો આપણે વાંચતા હોઈએ, સ્ટોરી વાંચતા હોઈએ, ક્યારેક એવો લેખ હોય જે કંટાળો આપે, પરંતુ નીતા રામૈયાએ આનું જે અનુવાદ કર્યું છે એના પહેલાં જે આ સીવી રામન વિશે લખ્યું છે એમણે જબરજસ્ત લખ્યું છે, આપણને વાંચવાનું ગમે. એક એક ઉદાહરણ એમણે ટાંક્યા છે, એક એક એવા એક્ઝામ્પલ આપ્યા છે આપણને કે આપણે વિચાર કરતા થઈ જઈએ. અને આ સાઉથ ઇન્ડિયન કવિયત્રી જેને કહી શકાય, તે ખરેખર જે માનભેર સાહિત્યમાં એમણે સર્જન કર્યું છે, સાહિત્યની જે સેવા કરી છે, તે આજે પણ એટલી જ આપણને ઇફેક્ટ કરે છે. મિત્રો, આ બેટા મને પાછી જવા દે એ સરસ મજાનું કાવ્ય છે. એનો કાવ્યો જે છે એ કાવ્યનું અનુવાદ નીતા રામૈયાએ કર્યો છે, અને નીતા રામૈયા પણ એ ગુજરાતી સાહિત્યમાં પદાર્પણ કર્યું ત્યારે તે સમયે, અને તે સમયે એ અનેક એવા કાવ્યો જે છે જે ગુજરાતી સાહિત્યની સન્મુખ લાવ્યા અને ગુજરાતી સાહિત્યમાં નવા નવા કાવ્યો આપવાની શરૂઆત એમણે કરી હતી, એવા ઘણા બધા નીતા રામૈયાએ લખ્યા છે, અનુવાદ કર્યા છે. તમે ભણી ગયા છો આગળ નવમામાં પણ એક કાવ્ય તમે ભણ્યું છે અને ત્યારબાદ અગિયારમામાં પણ તમે એક ભણી ગયા છો કદાચ યાદ હોય તો. અને આ રીતે આજની બદલાતી જીવનશૈલીમાં મા પોતે, માતા પિતા પોતે, અહીં મા એકલા જ છે, જ્યારે પોતાના પુત્ર સાથે રહેવા જાય છે શહેરમાં, એ શહેરની આબોહવા માને ગમતી નથી, ત્યાંનું એન્વાયરમેન્ટ ગમતું નથી, એટમોસ્ફિયર ગમતું નથી, થોડા દિવસ રહે અને પોતાના હાથે એ ભણાવી ગણાવીને મોટો કર્યો છોકરાને, જબરજસ્ત એણે પ્રગતિ કરી અને પ્રગતિને કારણે એક શહેરમાં બંગલો થયો, ઘર, તો બધું જ, છોકરા છોકરી બધું જ છે એમની પાસે, આજે પરિવાર છે. પરંતુ જ્યારે બંધિયાર વાતાવરણમાં જીવતા હોય તેમ એમને અનુભવ થાય છે, ત્યાં દરવાજાને ટાળું મારવામાં આવે છે, દિવસે પણ દરવાજો બંધ રાખવામાં આવે છે, દરવાજાની સામે ભલે પધારો એવું લખવાને બદલે કૂતરાથી સાવધાન ક્યારેક આપણે જોઈએ છીએ કેટલાક બંગલાઓમાં આગળ બોર્ડ મારેલું હોય છે. માણસનું મહત્વ નથી, ત્યાં જાનવરોનું મહત્વ વધી જાય છે. મિત્રો, ત્યાં માણસનું સ્વાગત નથી, ત્યારે ઘણી વખત એવું થાય છે કે માણસાએ મરી પરવાની છે. આ આધુનિક જમાનામાં આ લોકો આજે દેખાદેખી અને
પાશ્ચાત્ય સંસ્કૃતિને અનુસરીને જ્યારે ચાલે છે, વેસ્ટર્ન કલ્ચરને જ્યારે અનુસરીને ચાલે છે, ત્યારે આપણને શરમ આવે છે કે આપણી સંસ્કૃતિ વેસ્ટર્નના લોકો ગ્રહણ કરી રહ્યા છે અને આપણે આપણી સંસ્કૃતિ ખોઈ બેઠા છીએ. આ એક હકીકત છે મિત્રો, સચ્ચાઈની વાત છે. પોતાની સંસ્કૃતિને વળગી રહેવું જોઈએ. તો અહીં પોતાની માને શહેરની આબોહવા માફક આવતી નથી, ગોઠતું નથી, ગમતું નથી, તો માતાના હૃદયની સૂક્ષ્મ સંવેદના સરસ રીતે અહીં કાવ્યમાં ગૂંથી લેવામાં આવી છે, તે આપણે જોવા જઈ રહ્યા છીએ. બેટા મને પાછી જવા દે, તો આ માતાના મુખે કહેવાલા શબ્દો છે, તે નિત્યા રમૈયાએ સરસ મજાનો અનુવાદ કર્યો છે. આપણે સીધા કાવ્યમાં પ્રવેશ કરીએ છીએ. કોને ખબર કેવી જગ્યાએ તું મને લઈ આવ્યો છે બેટા, કોને ખબર, મને તો ખબર જ નથી બેટા, આ અજુકતી જગ્યા મને ગમતી નથી, આ ફર્સ્ટ ટાઈમ આવું માહોલ જોઉં છું, તું કેવી જગ્યાએ લઈ આવ્યો છે મને. બેટા તું મને કોઈક અજીબ પ્રકારની જગ્યાએ લઈ આવ્યો છે, તમને નથી લાગતું એવું, મને તો લાગે છે એવું કહે છે. અહીં બધી જ બારીઓ હંમેશા બંધ રખાય, એવી જગ્યાએ તું લઈ આવ્યો છે બેટા કે અહીં બધા ઘરની બધી જ બારીઓ બંધ રાખવામાં આવે છે, ઇવન મેઇન ગેટ દરવાજો પણ બંધ રાખવામાં, મેઇન ડોર પણ બંધ છે, એવી જગ્યાએ તું મને લઈ આવ્યો છે બેટા, મને આ ગમતું નથી એમ કહેવા માંગે છે. ને આગલે બારણે હંમેશા તાળું માર્યું હોય છે, આગલે બારણે હંમેશા તાળું વાસ્યું હોય, વાસ્યું હોય એટલે માર્યું હોય, તાળું લોક કરેલું હોય ફ્રન્ટ ગેટ પર અથવા ફ્રન્ટ ડોર જે છે તે એકદમ તાળું માર્યું હોય, બધી બારીઓ બંધ છે, કેવા માહોલમાં તું લઈ આવ્યો દીકરા મને. આજની આ સ્થિતિ છે શહેરોમાં, શુદ્ધ હવા શુદ્ધ પવન મળી શકતો નથી. ઇવન આપણે રસોઈમાં જે રસોઈ બનાવેલી હોય એની વઘાર માત્ર ઘરમાં ફર્યા કરતી હોય, બારી બારણા ખુલ્લા ન હોય ને બંધિયાર હવા વેચાતી હવા તેની તેજ હવા આપણે લેતા હોઈએ. ઘણી વખત જ્યારે માસ્ક પહેરીએ છીએ મિત્રો, તો એનો એ જ ઓક્સિજન આપણે લઈએ છીએ, એનું એ જ શ્વાસોશ્વાસ ફરી પાછા લઈએ છીએ, શુદ્ધ હવા મળતી નથી. એ મિત્રો યાદ રાખજો, શુદ્ધ હવા હૃદય માટે ખૂબ જ જરૂરી છે, નહીં તો આપણને ઘણી બધી તકલીફો થઈ શકે છે. તો અહીં બારીઓ બધી બંધ છે, સામેનો દરવાજો બંધ છે, તાળું માર્યું છે, તો આગલું બારણું તાળું માર્યું છે અને બધી બારીઓ બંધ છે, તું કેવા માહોલમાં મને લઈ આવ્યો, મારા માટે આ તો નવી જ દુનિયા દીકરા. ભલે પધાર્યા કહેવા માટે ઉમરામાં કોઈ રંગોળી જ નહીં, ઉમરામાં આપણે સ્વાગત માટે કંઈક લખીએ છીએ સુસ્વાગતમ અથવા રંગોળી પાડીએ છીએ, એવું કશું નથી. અરે આ કેવું ઘર છે, કેવી જગ્યા તું મને લઈ આવ્યો. ભલે પધાર્યા આપણે પહેલા કહેતા સુસ્વાગતમ, સ્વાગત વેલકમ લખીએ છીએ, એવું તો કશું જ નથી દીકરા, તું કેવી જગ્યાએ મને લઈ આવ્યો. અને લક્ષ્મીજી ક્યાંથી પધારે બેટા, તું વાત કર, મને વિચાર કર, તું પહેલા વિચાર કર, તું પછી મને વાત કર. આ કશું જ નથી, રંગોળી નથી દોરી, તે દરવાજો બંધ છે, તાળું માર્યું છે, બધી બારીઓ બંધ છે, લક્ષ્મી માતા ક્યાંથી પ્રવેશ કરશે તારા ઘરમાં. બેટા એ તો મને તું કે, કેવી જગ્યાએ લઈ આવ્યો. ભલે પધાર્યા નથી લખ્યું, કશું લખ્યું નથી આંગણામાં, તો ક્યાંથી લક્ષ્મીજી પધારે દીકરા, લક્ષ્મીજી ક્યાંથી પધારે દીકરા કહે છે. જ્યાં એની એ જ હવા ગોળ ગોળ ફરતી રહે, ત્યાં એની એ જ હવા ગોળ ગોળ ફરતી રહે, પંખાની હવા મિત્રો. એક જ રૂમમાં એક જ ખોલીમાં પાંચ સાત જણા રહેતા હોય અને તેમાં જ બધું આખું ઘર સંસાર ચલાવતા હોય તો કેવું લાગે. આ નાનકડી દુનિયામાં માણસ કેવી રીતે આજે આધુનિક જિંદગી જીવી રહ્યો છે આપણે સમજી શકતા નથી. ત્યારે બા તો ગામડામાં રહીને અનેક પ્રકારે કુદરતી વાતાવરણને એમણે માણ્યું છે, પચાવી જાણ્યું છે, ને આ શહેરની આબોહવાને કદી માફક આવી નથી. એટલે કહે છે કે ત્યાંની ગોળ ગોળ હવા એની એ જ ગોળ ગોળ હવા કહે છે, તેની તે જ ગોળ ગોળ હવા ફરતી હોય, લક્ષ્મીજી પધારવાની પરવા કરે ખરા, કે તો બેટા પછી તારે ઘરે તારા ઘરના ઉંમરે લક્ષ્મીજી ક્યાંથી પધારે એ મને કહે તો ખરો. એની એ જ હવા તાળું મરી હોય દરવાજાને, બારીઓ બંધ હોય, આખું
વાતાવરણ આ ભરેલું ભરેલું ખરાબ લાગે મને. અને એવું તે પછી દેવા દેવ દેવીઓ અને દેવદેવીઓમાં લક્ષ્મી માતા ક્યાંથી પધારે, તારા ઘરના આંગણે રંગોળી નથી, કશું લખ્યું નથી. દીકરા એને તો મને સમજાવો મને કે ક્યાંથી લક્ષ્મી માતા તારા ઘરે પધારે. કમળ ઉપર જે બિરાજમાન છે અને આદિકાળના દૂધના સમુદ્રમાં જેનો વાસ છે તે દેવની પત્ની તું શું એમ ધારે છે કે ડબ્બામાં ને બરફમાં આ સંઘરેલું 3 દિવસનું વાસી ખાવાનું આરોગ્ય છે? મને સમજાવ બેટા, આ દૂધના સમુદ્રમાં જે અમર દેવી દેવતાઓ છે અને જે દેવનું સ્થાન દૂધના સમુદ્રમાં છે એમના પત્ની અને એ અહીં કેવી રીતે પછી આવી શકે? વાસ એનો ક્યાંથી રોય પછી? અહીં તો બદબુ છે તારા ઘરમાં બેટા, એ મને સમજાવ. એ પછી ક્યાંથી આ લક્ષ્મીજી પધારે કે જ કમળ ઉપર જે બિરાજમાન છે દેવ તેમના પત્ની છે બેટા, એ ક્યાંથી આવું આવા આવી જગ્યાએ આવી શકે કે જ? તું શું વિચાર કરે છે? તું એમ વિચારે છે કે આ ડબ્બામાં સંગ્રહેલું 2-3 દિવસનું અને બરફમાં રાખેલું વાસી ખોરાક શું તું એનું એ જ ગરમ કરીને ફરી પાછો ખાય છે એ સારું કહેવાય તને? આ સારું થયું છે? આ બધું સારું છે? તું એમ ધારે છે કે ડબ્બામાં ને બરફમાં એ સંઘરેલું 3 દિવસનું વાસી ખાવાનું આરોગ્ય છે? શું મને તું આવું ખવડાવશે? તું તો ખાશે કદાચ, તારો પરિવાર તો ખાશે. શું તું મને એવું ખવડાવશે? શું લક્ષ્મીજીને એવું તું ધરાવશે, થાળ ધરાવશે એવો? શું વાત કરે છે દીકરા, આ જમાનો બદલાઈ ગયો છે અને તું હજુ ક્યાં પહોંચી ગયો છે? ક્યાં ને ક્યાં પહોંચી? તું રખડી ગયો, તારો રસ્તો બરાબર નથી, તારી દુનિયા અટવાઈ ગઈ છે એમ કહેવા માંગે છે. તું ભટકી ગયો છે. કેવી જિંદગી તું આજે જીવી રહ્યો છે, કેવી જિંદગી તું જીવી રહ્યો છે એમ કહેવા માંગે છે માં. અને કહે છે કે બેટા હું ખૂબ રાજી છું, બેટા હું ખૂબ રાજી છું, તું મને તારા ઘરે લઈ આવ્યો, તારા ઘરે લઈ આવ્યો, શહેરની આબોહવા, શહેરનું એટમોસ્ફિયર, એન્વાયરમેન્ટ મને બતાવ્યું, મને ખૂબ આનંદ થયો. બેટા તું ભણી ગણીને મોટો થયો, તું કમાયો, તારા કમાણીથી એ આ બધું તે વસાવ્યું, તારી પ્રોપર્ટી વસાવ્યું, મને આનંદ છે. બેટા મને સંઘરેલું અને બરફમાં રાખેલું કદી વાસી હું ખાતી નથી, મને ખાવાનું ન ગમે. આ તારી દુનિયા છે? આવું તું કરે છે? આવો તો આવો, આ જમાનાનો ભેદ તું સમજી કેમ નથી શકતો એમ કહેવા માંગે છે. અને આ જમાનાનો જે ભેદ છે મિત્રો, તેના કારણે આપણે આ સમજી શકીએ છીએ દરેકના ઘરમાં ફ્રીઝરમાં કેટલું કેટલું પડ્યું હોય અને એ જ આપણે ગરમ કરીને ખાતા હોય 2-3 દિવસ પછી પણ કેવું લાગે છે, એનો સ્વાદ આવે કોઈ દિવસ? કદી ન આવે. તો કહે છે કે હું બેટા ખૂબ રાજી છું, કહે છે બેટા તને સારી રીતે ઠેકાણે પડેલો જોઈએ, એટલા માટે રાજી છું. તું સારી રીતે ઠેકાણે પડી ગયો છે, તું સ્થાન પામ્યો છે, તારી નોકરી છે, તારું ઘર છે, તારો આખો કુટુંબ કબીલો છે, કેટલું મજાનું ઘર છે, પરિવાર મજાનો છે. દીકરા મને ખૂબ આનંદ થયો, તું અહીં સુધી લઈ આવ્યો તેનો પણ મને આનંદ થયો, કહે છે. અને સારે ઠેકાણે તું પડી ગયો છે એ જાણી મને અત્યંત આનંદ થયો, કહે છે. અને કહે છે બાળકો ને પત્ની બધું જ તારી પાસે, જો કે તારી પત્ની અન્ય પુરુષોના હાથ પકડે. તારી સાથે તારો પરિવાર છે, મજાનો પરિવાર છે, કુટુંબ કબીલો સરસ છે, તારો પરિવાર સુંદર છે, પરંતુ મારી હાજરીમાં અને તારી હાજરીમાં તારી પત્ની અન્ય પર પુરુષનો હાથ પકડીને તારી જ નજરની સામે કોઈક બીજા સાથે જાય છે. શું તને ગમે છે? આ શહેરનું વાતાવરણ છે મિત્રો. કહે છે કે તું જો કે તારી પત્ની અન્ય પુરુષના હાથ પકડે અને ફરી પાછો તું શું કરે? તો કે તું અન્ય પુરુષની પત્નીના હાથ પકડે ત્યારે ઉભા થઈ જાય છે મારા રૂવાડા અને કહે છે
મને ચિત્રી ચડે છે, ખરાબ લાગે છે, આ કુક્ષિત લાગે છે, આખો વ્યવહાર ખરાબ લાગે છે, આખો તે સંસ્કૃતિનું નામ બદનામ કર્યું, તારી તારું કલ્ચર શું છે તે સમજી શક્યો નથી તું. અન્ય પુરુષ બધા પુરુષોની વચ્ચે કોઈ બીજા પુરુષની પત્નીનો તું હાથ પકડીને કસે જાય છે ત્યારે મને ગમતું નથી, અને બધા જની વચ્ચે પર પુરુષનો હાથ પકડીને તારી પત્ની કસે જાય છે એ મને ગમતું નથી. આ શું કલ્ચર છે? શું આ તારું આ તારી પ્રગતિ છે? તને ગમે છે આવું? બેટા, અત્યંત આ ખરાબ અને કુક્ષિત વિચારો છે એ છોડી દે એમ કહેવા માંગે છે. આવા વ્યવહારો મને કદી ગમતા નથી, અને કહે છે ત્યારે જ મારા રોમે રોમ ઊભા થઈ જાય છે, ખરાબ લાગે છે મને, એકદમ હું ગુસ્સામાં આવી જાઉં છું, અથવા મને બિલકુલ ખરાબ લાગે છે, મને ગમતું નથી બેટા. અને કહે છે કે પણ હું રાજી છું બેટા, ખરેખર રાજી છું. કેમ? હું રાજી છું, ખુશ છું. કેમ? એટલા માટે ખુશ છું એ વાતે કે તું ઠેકાણે પડી ગયો, સારું થયું તારે. બસ એ વાતનું મને આનંદ છે કે તું તારે ઠેકાણે, તું નોકરી લાગી ગયો, તારું તે જાતે બધું કમાવ્યું અને પોતાની રીતે તું એકદમ સ્થાયી થઈ ગયો, સેટલ થઈ ગયો છે, એ વાતે મને ખુશી છે, રાજી છું હું, કહે છે. અને બેટા, એ વાતે તું ઠેકાણે પડી ગયો છે, એકદમ આનંદની વાત છે મારા માટે કે તું તારે પગે ઊભો થયો છે, અને સારું થયું છે કે, અને એ મને લઈ આવ્યો છે આટલે દૂર, મને આ એટલા માટે આનંદની મારા માટે વાત છે દીકરા, તું મને આટલે દૂર લઈ આવ્યો, તારું ઘર બતાવ્યું, તારું ઘર સંસાર બતાવ્યો મને, તું જે પ્રગતિ કરી રહ્યો છે તે અત્યંત નસીબની વાત છે દીકરા, મને આનંદ અનહદ પ્રેમ છે તને. પણ આવી બધી જ્યારે ઘટનાઓ થાય છે મારી નજરની સામે ત્યારે મને ખોટું લાગે છે દીકરા, હું સહન કરી નથી શકતી બેટા, મને પાછી જવા દે, મારું વતન મને વાલું છે, મને પાછી જવા દે, મને ગમતું નથી બેટા, આ બધું શું ચાલી રહ્યું છે, મને મારા આંખે જોવાતું નથી, મારી જિંદગી સ્વતંત્ર જિંદગી, ખુલ્લા આકાશ, ખૂબ મોટું આખું મેદાન, સુંદર મજાની આબોહવા, ચોખ્ખી અને શુદ્ધ વાતાવરણ, એટમોસ્ફિયર શુદ્ધ છે બેટા, છમછમે વઘારનો અવાજ, રોજે રોજ બદલાતું એ જે ભોજનનું જે કંઈક મેનુ છે, અલગ અલગ મેનુ બદલાય છે, કેટલી મજા આવે ત્યાં વઘારનો છમકાર, રોજે રોજ એનો અવાજ આવતો હોય, રોજ નવી નવી શાકભાજીઓ બનતી હોય, રોજ ઘરમાં નવું નવું ખાવાનું બનતું હોય, એની સ્મેલ કેટલી સુંદર મજાની હોય, એ મને તારા જીવન પ્રત્યે નફરત નથી, તારી જીવનશૈલી પ્રત્યે મને નફરત છે બેટા, મને મારે ઘેર, મારે વતન, મને પાછી જવા દે. ત્યાં સુધી આપણે જોઈએ છીએ, હવે પછી એના ઇફેક્ટ શું છે તે પણ આપણે ધીરે ધીરે જોઈએ છીએ, અને સરસ મજાની વાતો અહીં કરી દીધી છે. આધુનિક યુગ અને આ જે ખરેખર આપણી સંસ્કૃતિને જે નવો ચેલો કેટલાક લોકોએ કંડારી આપ્યો છે તે બિલકુલ સારો નથી મિત્રો. આપણી સંસ્કૃતિ એ દુનિયાની સંસ્કૃતિમાં બેસ્ટમાં બેસ્ટ છે.